નમસ્કાર મિત્રો, આજે અમે તમને બનાવતા શીખડાવીશ મગની દાળના ભજીયા. મગની દાળના ભજીયા બનાવવા માટે 1 વાટકી મગની દાળ, લાલ મરચી પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે, આદુ મરચાંની પેસ્ટ, તેલ તળવા માટે આ જરૂરી સામગ્રી લેવી. સૌ પ્રથમ મગની દાળને 6 થી 8 કલાક સુધી પલાળી નાખો. આ મગની દાળને ગ્રાઇન્ડરમાં બારીક વાટી લો. મગની દાળને ગ્રાઇન્ડ કર્યા પછી એક બાઉલમાં કાઢી લેવી. તમે ઈચ્છો તો તેમાં ચણાનો લોટ પણ નાખી શકો છો, તેથી ભજીયા થોડા કરકરા બનશે. મગની દાળની પેસ્ટમાં આદુ મરચાંની પેસ્ટ નાખવી, પછી તેમાં જીરું નાખવું. મગની દાળને દરદરા પીસવાથી યા કે વાટવાથી તે કરકરા બનશે. તેમાં મીઠું અને લાલ મરચું પાવડર નાખવા. થોડી હળદર પણ નાખી શકો છો, એ ઈચ્છા મુજબ છે કે નાખો કે નહીં નાખવું. તે દરમિયાન અમે એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી નાખીશ. હવે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરવા. તેમાં ચપટી મીઠું પણ નાખી શકો છો, તેથી ભજીયા નરમ બનશે. કઢાઈમાં તેલ ગરમ કર્યા પછી ગોળ ગોળ ભજીયા નાખવા. ભજીયાને સોનેરી ગરમ અને મધ્યમ તાપ પર કાઢવા. તમારા ભજીયા સર્વ કરવા માટે તૈયાર છે. ચટણી કે સોસ સાથે સર્વ કરી શકો છો.